મોદી સાહેબનો પહેલા તો બહુ આભાર કહેવાય. આ અશક્ય વાત કહેવાય છે, પણ અમારા ગામને શક્ય બનાવ્યું છે. આખા ભારતમાં સૌ પ્રથમ મારા ગામમાં સોલર લાઇટ બની, જે હું ખૂબ જ ગૌરવ અનુભવું છું. આ સૌર ઉર્જાથી ચાલતું ફરજિયાત ઈવી સ્ટેશન ચાલુ કરવામાં આવ્યું છે, તો જેથી બહારથી કોઈ આવે તો એ ત્યાં પોતાનું ચાર્જ કરી શકે છે વ્હીકલ. સૂર્યનું પહેલું કિરણ સૂર્ય મંદિરની અંદર પડતું અને એના આધારિત લઈ અને આ સોલારની સિસ્ટમ લગાવી. કોઈ પ્રદૂષણ નહીં, કંઈ નહીં, બહુ જ ફાયદા આના જ છે.